Hi everyone, in this video you are going to learn fourth point, that is production and operation analytics. Now, as we know the meaning of operations or production management, we know the meaning of these two terms, but let us look at the process which transforms the input or resources of an organization into final goods or services through a set of defined, control and repeatable policies. હવે જુઓ, પ્રોડક્શન એન્ડ ઓપરેશન મેનેજમેન્ટ જે છે એ એક પ્રોસેસ છે. કઈ ટાઈપની પ્રોસેસ છે? તો કે એ પ્રોસેસ જે છે કે ડિફાઇન્ડ છે, કંટ્રોલ્ડ અને રિપીટેબલ પોલિસીસ છે કે જેના થ્રુ જે કંઈ પણ ઇનપુટ અથવા તો રિસોર્સિસ ઇનપુટમાં આપતા હોઈએ એનું કંઈક ટ્રાન્સફોર્મ થાય છે ફાઇનલ ગુડ્સ અથવા તો સર્વિસીસમાં. એને પ્રોડક્શન અથવા તો ઓપરેશન મેનેજમેન્ટ કહીએ છીએ. પ્રોડક્શન એન્ડ ઓપરેશન્સ મેનેજમેન્ટ આર મોર સિમિલર દેન ડિફરન્ટ. હવે પ્રોડક્શન અને ઓપરેશન મેનેજમેન્ટ છે એ વધારે પડતા સિમિલર છે. ઇફ મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટ ઇઝ અ પ્રાઇમ કન્સર્ન દેન ઇટ ઇઝ કોલ્ડ પ્રોડક્શન મેનેજમેન્ટ. હવે કોઈ પણ પ્રોડક્ટની મેન્યુફેક્ચરિંગની વાત આવે ત્યારે એને આપણે પ્રોડક્શન મેનેજમેન્ટ કહીએ છીએ. વેર એઝ મેનેજમેન્ટ ઓફ સર્વિસીસ ઇઝ સમવોટ બ્રોડર ઇન સ્કોપ એન્ડ કોલ્ડ ઓપરેશન્સ મેનેજમેન્ટ. હવે જ્યારે કોઈ સર્વિસ હોય, સ્પેસિફિક સર્વિસીસ હોય, એને રિલેટેડ આપણે મેનેજમેન્ટની વાત કરીએ તો એને ઓપરેશન્સ મેનેજમેન્ટ કહી શકાય. નાઉ aim of production function is to add value to product or service which will create a strong and long lasting customer relationship or association. This can be achieved by healthy and productive association between marketing and production people. હવે આપણે જે કસ્ટમર રિલેશનની વાત કરીએ છીએ તો કસ્ટમર રિલેશનશિપ લોંગ લાસ્ટિંગ અને સ્ટ્રોંગ ક્યારે કહી શકાય તો કે જ્યારે પ્રોડક્ટિવ એસોસિએશન વધારે પડતું હોય, હેલ્ધી હોય, ત્યારે માર્કેટિંગ અને પ્રોડક્શન પીપલ વચ્ચે જે રિલેશનશિપ હોય છે એ સ્ટ્રોંગ હોય ત્યારે આપણે એવું કહી શકીએ. દેન ઓપરેશન મેનેજમેન્ટ ડીલ્સ વિથ identify the customer needs and convert that into specific product or service based on product requirement. Do backward working to identify raw material requirements as well as engage internal and external vendors to create supply chain for raw materials and finished goods between the vendor to production facility to customers. This is also a term called the industrial analytics, that is IA. Mind well, it is not AI but it is IA. Industrial analytics describes the collection, analysis and usage of data generated in industrial operations and throughout the entire product life cycle applicable to any company that is manufacturing and selling physical products. હવે જુઓ, એક કન્સેપ્ટ એવો છે કે એવી એક ટર્મ અવેલેબલ છે ઇન્ડસ્ટ્રીયલ એનાલિટિક્સ, જે કલેક્શન કરી આપે છે, એનાલિસિસ કરે છે અને જે કંઈ પણ ડેટા જનરેટ થતા હોય એના થ્રુ એ કમ્પ્લીટલી એનાલિસિસ કરીને આપે છે. It involves the traditional method of data capture and statistical modeling. In short, analytics help in production and operation functions in following ways. First, product scheduling. As scheduling is all about arranging, controlling and optimizing work in production process, analysis help in many ways to improve this function. હવે આપણને ખ્યાલ છે શેડ્યુલિંગ જે છે એ જનરલી એરેન્જિંગ કરવું, મતલબ કંઈક એરેન્જ કરવું, કંટ્રોલ કરવું અને વર્ક જે કંઈ છે પ્રોડક્શન પ્રોસેસમાં એને ઓપ્ટિમાઇઝ કરવું. તો એનાલિટિક્સ જે છે આ બધી જ વાતોમાં કંઈક ને કંઈક જે કંઈ પણ ફંક્શન્સ છે એને ઇમ્પ્રૂવ કરીને આપશે. The problem like having a limited production capacity to make all of its offerings as well as fluctuations in demand for those offerings. હવે જો જ્યારે પ્રોડક્શન કેપેસિટીની વાત કરવામાં આવે તો એની કેપેસિટી જે છે પ્રોડક્શન કેપેસિટી એ ફ્લક્ચ્યુએશન થતી હોય, મતલબ ક્યારે વધતી હોય અથવા તો ક્યારેક ઘટતી હોય છે. તો ક્યારે વધારો થાય છે, ક્યારે ઘટાડો થાય છે ડિમાન્ડમાં, એ જનરલી આપણે એનાલિટિક્સ થ્રુ એને રિસોલ્વ કરી શકીએ. This can be done by prepare a forecasting model to predict the demand for each product and visualization of the demand forecast via custom application. તો આ જે છે ફ્લક્ચ્યુએશન અથવા તો ડિમાન્ડમાં જે કંઈ ફ્લક્ચ્યુએશન વધારો ઘટાડો આવે છે એનું એનાલિટિક્સ જે છે એ હેલ્પ કઈ રીતે કરશે તો એને ફોરકાસ્ટિંગ મોડેલ જે છે પ્રિપેર કરવામાં આવે છે, એનાથી ડિમાન્ડ જે છે એને પ્રેડિક્ટ કરવામાં આવે છે દરેક પ્રોડક્ટ માટેની.
This will help by 90% reduction in planning time. જો આ ટાઈપની કોઈ એક એનાલિટિક્સ સિસ્ટમ હોય તો પ્લાનિંગ ટાઈમ જે છે 90% રિડ્યુસ થઈ શકે. રિડ્યુસ્ડ રિલાયન્સ ઓન એક્સપર્ટાઇઝ ઓફ અ સિંગલ ઇન્ડિવિજ્યુઅલ. જો એનાલિટિક્સ આપણે યુઝ કરીએ તો કોઈ સિંગલ પર્સન જે એક્સપર્ટાઇઝ છે એના ઉપર આપણે જે કંઈ ટ્રસ્ટ કરીએ છીએ એ પણ રિડ્યુસ થઈ જાય છે. મતલબ કે પૂરેપૂરી સિસ્ટમ જે છે એના થ્રુ વર્ક થાય. કોન્ફિડન્સ ઇન પ્લાનિંગ બાય રિડ્યુસિંગ ધ હ્યુમન એરર્સ ઓર બાયસ as well as continuous application, relevance by updating an underlying model with new data. Then second, variable manufacturing overhead cost analytics. હવે જો મેન્યુફેક્ચરિંગની વાત કરીએ તો મેન્યુફેક્ચરિંગ કોસ્ટ જે છે વેરિયેબલ હોઈ શકે, કોઈ દિવસે ફિક્સ્ડ કોસ્ટ હોતી નથી. તો એ કોસ્ટ એનાલિટિક્સમાં પણ હેલ્પ કરીને આપશે. મેન્યુફેક્ચરિંગ ઓવરહેડ કોસ્ટ આર ઓલવેઝ વેરાઈંગ. મેં હમણાં જ કીધું તમને કે મેન્યુફેક્ચરિંગ કોસ્ટ જે છે ઓલવેઝ ચેન્જ થતી હોય છે, વેરાઈંગ હોય છે. એક્ઝામ્પલ્સ ઓફ ઓવરહેડ કોસ્ટ્સ આર અકાઉન્ટિંગ એન્ડ લીગલ એક્સપેન્સીસ, એડમિનિસ્ટ્રેટિવ સેલેરીઝ, depreciation, insurance, license and government fees, rent, etc. આ બધા જે છે ઓવરહેડ કોસ્ટ છે. To be profitable on any custom manufacturing project, it is required to monitor and closely control manufacturing overhead cost. Analytics help to resolve the problems by a custom-built real-time cost tracking applications as well as interactive dashboard allowing custom views of individual and aggregated data. હવે જે કંઈ પણ પ્રોબ્લેમ્સ છે એ આપણને એનાલિટિક્સ જે છે સોલ્વ કરવામાં હેલ્પ કરે છે, કે જે રિયલ ટાઈમ કોસ્ટ છે એને ટ્રેક કરીને આપે છે. અને ડેશબોર્ડ જે છે, ઇન્ટરેક્ટિવ ડેશબોર્ડ, જે પ્રીવિયસ વિડીયોઝમાં ડેશબોર્ડ જે છે એ જોયું, એ ઇન્ટરેક્ટિવ ડેશબોર્ડ જે છે એ ઇન્ડિવિડ્યુઅલ કસ્ટમ વ્યૂઝ જે છે અથવા તો એગ્રીગેટેડ ડેટા જે છે એને ક્રોસ રેફરન્સિંગ પણ આપે છે. This will help as more than 3 times reduction in effort required to accurately measure and track cost. Early identification of the impact of various factors, for example overtime, new employees, new employee hire, etc. on overhead, spot the reasons for hike in overhead cost as well as focus more cost or time in resolving the cost issues rather than identifying causes for overhead fluctuations. Then comes the supply chain analytics. હવે જો આપણને ખ્યાલ છે કે પ્રોડક્ટ ઓરિજિન થાય ત્યારથી લઈને કસ્ટમર સુધી પહોંચે છે એ પૂરેપૂરી ચેનલ જે છે એને આપણે સપ્લાય ચેઇન કહીએ છીએ. તો આ સપ્લાય ચેઇન જે છે એનું કંઈક એનાલિટિક્સની વાત છે. સપ્લાય ચેઇન સિમ્પલી મીન્સ the sequence of processes involved in the production and distribution of a commodity. મતલબ કે પ્રોડક્શન એટલે કે ઓરિજિન પ્રોડક્ટનું ક્યાંથી થાય છે અને કયા વે ઉપર, કયા ફ્લો ઉપર કોમોડિટી જે છે અથવા તો પ્રોડક્ટ એ કસ્ટમર સુધી પહોંચે છે. સપ્લાય ચેન મેનેજમેન્ટ મીન્સ the management of the flow of goods and services involves the movement and storage of raw materials, of work in process, inventory, finished goods from point of origin to point of consumptions. In supply chain, it is required the acquisition of market intelligence to help the minimize production cost. હવે સપ્લાય ચેઇન મેનેજમેન્ટ જે છે, સપ્લાય ચેઇન એનાલિટિક્સ, એના માટે રિક્વાયર્ડ છે કે માર્કેટ ઇન્ટેલિજન્સી હોવી જોઈએ. જો માર્કેટ ઇન્ટેલિજન્સી પ્રોપર હોય તો પ્રોડક્શન કોસ્ટ જે છે એમ આપણે મિનિમાઇઝ કરી શકીએ. ફોર દેટ મેનેજર્સ નીડ ટુ ફ્રિક્વન્ટલી એસેસ ધ કોમોડિટીઝ માર્કેટ ડાટા એન્ડ રિલેટેડ ન્યૂઝ, compare the budgets and contract prices with that market data, forecast the pricing changes and update the cost models of products to accurately reflect the cost of goods. If done manually, these may be time or labor intensive. હવે જો મેનેજર્સ જે છે એ આપણે હમણાં જોયું કે સપ્લાય ચેઇન જે છે એ માર્કેટ ઇન્ટેલિજન્સીનો યુઝ કરીએ તો પ્રોડક્શન કોસ્ટ જે છે ઘટી શકે છે. તો પ્રોડક્શન કોસ્ટ જે છે કઈ રીતે ઘટશે? તો મેનેજર જે છે એના માટે એક્ટિવ હોવા જોઈએ, તો ફ્રિક્વન્ટલી અને માર્કેટના જે ડાટા છે કોમોડિટી રિલેટેડ એ એક્સેસ કરવા જોઈએ, એના રિલેટેડ ન્યૂઝ જે છે જોવા જોઈએ, અને બજેટ જે છે કમ્પેર કરવું જોઈએ. મતલબ કે સેમ પ્રોડક્ટ હોય, સપોઝ સોપની વાત કરીએ, સાબુન, તો સોપ જે છે એ બજારમાં અવેલેબલ છે, બટ સેમ ટાઈપનો સોપ અલગ અલગ કંપનીઝ બનાવતી હોય તો એને કમ્પેર કરવામાં આવે છે એના બજેટને, રાઈટ. દેન ફોરકાસ્ટ પ્રાઇઝિંગ ચેન્જીસ. હવે પ્રાઇસ જે છે એ ફ્રિક્વન્ટલી સેમ પ્રાઇસ તો રહેતી નથી, વધઘટ થયા કરતી હોય છે, તો એ પણ કમ્પેર કરવામાં આવે. અપડેટ ધ કોસ્ટ મોડેલ્સ ઓફ પ્રોડક્ટ્સ ટુ એક્યુરેટલી રિફ્લેક્ટ ધ કોસ્ટ ઓફ ગુડ્સ. So the goals would be make system that automatically track market prices and commodities data of raw materials and prepare model
and forecast the cost of goods to be sold on a regular basis. તો આપણો ગોલ જે છે કંઈક એવો હોવો જોઈએ કે કોઈ સિસ્ટમ જે છે એ ઓટોમેટિકલી માર્કેટ પ્રાઇસને ટ્રેક કરતી હોય, એનું રો ડેટા મટીરિયલ્સ જે છે એના રિલેટેડ ડેટા પણ હોવા જોઈએ, અને એક મોડેલ પ્રિપેર કરતી હોવી જોઈએ કે જે કંઈક ફોરકાસ્ટ કરે કોસ્ટ રિલેટેડ, મતલબ કે જે ગુડ્સને સેલ કરવાની છે એની કોસ્ટ જે છે ફોરકાસ્ટ થવી જોઈએ રેગ્યુલર બેઝિસ પર. હિયર એનાલિટિક્સ હેલ્પ by an application that tracks daily market data of commodities used in production, provide an intuitive tool that builds cost model of finished goods and interactive dashboard that allows the end user to review the cost of each product based on underlying commodity prices. તો એનાલિટિક્સ જે છે એમાં કઈ રીતે હેલ્પફુલ થઈ શકે, તો એવી એક સિસ્ટમ કે જે ડેઇલી બેઝિસ ઉપર જે કંઈ કોમોડિટી હોય, સ્પેસિફિક કોમોડિટી રિલેટેડ માર્કેટ ડેટા જે છે એને યુઝ કરે પ્રોડક્શન રિલેટેડ, પછી એક ઇન્ટ્યુટિવ ટૂલ જે છે પ્રોવાઈડ કરે ફિનિશ્ડ ગુડ માટે, એઝ વેલ એઝ ઇન્ટરેક્ટિવ ડેશબોર્ડ જે છે પ્રોવાઈડ કરે કે જેથી જે એન્ડ યુઝર્સ છે એ ઇઝીલી ડિસિઝન લઈ શકે કોસ્ટ રિલેટેડ. દેન ધ ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ ફોરકાસ્ટિંગ એનાલિટિક્સ. હવે જો ટ્રાન્સપોર્ટેશનની વાત કરીએ તો પ્રોડક્શન જેવું જે છે પ્રોડક્શન થઈ જાય તો એને કોઈ એક ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર્સ છે ત્યાં પહોંચાડવામાં આવે છે. ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર જે છે એ કોઈ એક જ તો હોતું નથી, મલ્ટિપલ ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર હોય છે, કન્ટ્રી વાઇડ પણ હોઈ શકે. તો ત્યાં પહોંચાડવામાં દરેક વખતે સેમ કોસ્ટ થાય એવું જરૂરી નથી, બજેટ જે છે એ ચેન્જ થતું હોય છે એમાં. સો સમટાઇમ્સ વેન પ્રોડક્ટ શિપ્સ across the country via multiple distribution centers, that is DCs, and incurs the different cost at different DCs at the different times, it is required to conduct the proactive transportation budget planning with a high level of confidence. તો દરેક વખતે જે છે કોસ્ટ જે છે દરેક DCs માટે એ ચેન્જ થતી હોય છે. ઇન શોર્ટ, the main objectives should be to understand why different distribution centers have the different cost. અલગ અલગ DCs હોય ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર, તો બધા માટેની કોસ્ટ અલગ અલગ શા માટે હોઈ શકે. Identify which costs are most influential to each DC and predict the aggregate transportation cost with confidence. The said issues can be solved with the help of analytics. હવે ઉપરનો જે પ્રોબ્લેમ કીધો ટ્રાન્સપોર્ટેશન રિલેટેડ એ એનાલિટિક્સની હેલ્પથી પણ સોલ્વ થઈ શકે by making an analysis of historical data. હવે હિસ્ટોરિકલ ડેટા જે કંઈ પણ અવેલેબલ હોય શિપિંગ રિલેટેડ, ટ્રાન્સપોર્ટેશન રિલેટેડ, historical data to identify key cost factors and prepare a budget forecasting model to predict the cost. તો એને રિલેટેડ એક ફોરકાસ્ટિંગ બજેટ ફોરકાસ્ટિંગ મોડેલ બનાવવું પડે કે જે કોસ્ટને પ્રેડિક્ટ કરી શકે. This may be beneficial by confidence in proactive planning by eliminating human errors and bias and so on. Then the customer segmentation analytics. હવે કસ્ટમરની વાત કરીએ છીએ તો કસ્ટમર જે છે એનું પણ એનાલિસિસ કરવામાં આવે છે કે કઈ પ્રોડક્ટ ખરીદે છે, કઈ પ્રોડક્ટ નથી ખરીદતા. તો કસ્ટમરના રિવ્યૂઝ લઈ કસ્ટમરની શું જરૂર છે એ પ્રમાણે પ્રોડક્શન જે છે કરવામાં આવતું હોય છે અને કયા ફીચર્સ જોઈએ છે પ્રોડક્ટ અથવા તો સર્વિસમાં. યુઝિંગ big data and advanced analytics, manufacturers are able to view product quality and delivery accuracy in real time as well as making transactions on which suppliers receive the most time sensitive orders. હવે બિગ ડેટા અને એડવાન્સ એનાલિટિક ટૂલ જે છે એના થ્રુ મેન્યુફેક્ચરર્સ જે છે એ કંઈક પોતાની પ્રોડક્ટ રિલેટેડ ક્વોલિટી અને ડિલિવરી એક્યુરેસી જે છે એ મેળવી શકે છે. અને એવા કયા ટ્રાન્ઝેક્શન છે અથવા તો કયો ટાઈમ પીરિયડ છે કે જેમાં સપ્લાયર્સ જે છે એ મેક્સિમમ ઓર્ડર જે છે એ મેળવી શકતા હોય છે. મેનેજિંગ ટુ ક્વોલિટી મેટ્રિક્સ બીકમ ધ પ્રાયોરિટી ઓવર મેઝરિંગ ડિલિવરી શેડ્યુલ પરફોર્મન્સ અલોન. કસ્ટમર સેગમેન્ટેશન ઇઝ રિક્વાયર્ડ ફોર scheduling manufacturing activities and planning as per the customer demand. કસ્ટમરની કઈ ટાઈપની ડિમાન્ડ છે એ પ્રમાણે મેન્યુફેક્ચરિંગ એક્ટિવિટી જે છે એને શેડ્યુલ કરવી પડે. Here the task of the managers would be to profile and segment prospective customers based on quantitative and qualitative data as well as automate the process of segmentation. Analytics helps by making a high accuracy classification model that identifies the technological adoption category of any prospective firm based on its survey response and quantifies the confidence of that results as well as prepare an interactive dashboard that allows the managers to graphically view results including
the overall distribution of prospects across categories. So it was all about operation and product management analytics. Production operation analytics. Thank you.